જબરાઈથી દેવી મળે મોટાઈથી દેવી નો મળે જબરાઈથી દેવી નો મળે દેવી પાસે તો ગરીબ બનવું પડે ગમે એવા હોય આ પગથિયું સડીને અહીંયા તો નાનું થવું પડે ઝીણું બનવું પડે અને જે નાના બન્યા છે જે ઝીણા બન્યા છે અને દોસડાઓ જેને હાથ જોડ્યા છે દેવી આવી છે મૂળ તમે ઇતિહાસ સંભાળો મારે નાની બાપાનો ગરીબ હતા દુબળા હતા પહેરવા હારું લુગડું નહીં રેવા હારું સાપડું નહીં પગમાં પગરખું નહીં ઓલા સુદામાં કોઈને દુબળું દે આવી રીતે બાપના દીકરા નિવૃત્ત કરવા બેઠા દેવી જમાડવા બેઠા અમારે નાની બાપા ગરીબ હતા ભાગના પૈસા જ નતા થોડો ટાઈમ છે એટલે થોડીક વાત કરું છું તે દઈશું કે આજ શું ગરીબની ગણતરી કરે કોણ સારો હોય ને એની રાહ જોઈને બેઠા હોય કોઈ ગ્રાહક કોઈ ભિખારી કોઈ ગરીબ માણસ હોય ને એને કોઈ તૂણે નહીં નાની દાદાને બોલાવ્યા નાણિયા દેવી જમાડવી છે આટલો આટલો ભાગ ઉઘરાવ્યો છે નાની બાપા કીધું ભાઈ ભાગ ઉઘરાવ્યો છે બરોબર મારી કઈ કાંઈ નથી મારી નાય તો નો હોય ને તો દાંતેડાને કકરામણી નથી હોતી અત્યારે તો આમ જો આ બગીચો અમારે હળવદિયા કુળની દેવી હથેરીમાં રમાડે છે પણ દુઃખ શું છે ગરીબી શું છે કોક આવા ઝાડવા હોય ને એને પૂછજો ટક સાંડી જતા દાડીઓ કરી મહેનત કરી તડકા વેઠી ટાઈટું વેઠી વરસાદના પલવી અને સબટી એક લોટલી આવે ને તો એ પહોળા ઘરે રોટલા ભેગા થતા આવો સમય હતો દેવી ગમે એવું આમ જો ધનથી ઇજ્જતથી આબરૂથી પણ ગરીબી નો ભૂલતા હાય મારી પાસે કાંઈ નથી શું આપું તારી પાસે ભાગના પૈસા નો હોય તો અહીંથી 5 દી વિયો જાય તો દેવીના દર્શન નહીં થાય અરે નાય બહુ અઘરું છે અમારે નાની બાપાએ હાથ જોડ્યા રેવા દે બાપના દીકરા રેવા દિયો મને ગરીબ ને મન જકારો શું કામ મને રાખને મને ગરીબ ને જકારો અરે કોક દુબરા હોય કોક ગરીબ ગો માયા માયા હમણે ડોહલીઓ બોલ્યો મારી હવે તો આ દેહના કાંઈ ભરોહા નથી મારા બાપ નાની દેવીના દર્શન થાય તો હું તો મારી દેવી પાસે એટલું માંગુ છું મારી આ મારી લીલી વાડી છે ને મારો બગીચો છે ને આ બગીચો કરમાવા દીદી બગીચો કરમાવા દીદી બડે આજ રાતની હવાસીની ગુગરી ખાવા આવીશો હમણે તારો સમય થાય તારી વેરા થાય આ જયંતીનો નો આવ્યો છે
કદાચ મારો સમય આવે, મારું 100 ઘડીઓ આવે અને અમરેલીની જગ્યા માથે કદાચ મારી વસ્તી 1,000 રૂપિયાની ગુગરી દે અને બેટા આવડા હાથે દીએ જો હવડા હાથે ખાય અમીલા ઓડકા લઈ અને બેટા કદાચ જો સુગો સુગના કહરનો વાસી દઉં ને દિલ મને નાણીની જીવન મને કોઈ લાગી જાય आज कदाच बटकू रोटलो खाता હોય અમરસિંહ બાબા આપણી કઈ કમાઈ નથી કોક ડોહલિયાઓના છેલા શ્વાસે દેવીને ભલામણો કરી છે છેલા શ્વાસે દેવીને ભલામણ કરી હોય શેઠાની ક્યાં વાત કરી મારા નજરના જોયેલા દાખલા हमारे हादिरकानी जगह वाड़ी मालिका दाड़ियों करे सापरा वारी नदी ना कांठे रहता झूपड़ा ही नता सापरा वारता आज दीवी कदाच माया ना मुखा कर्या होय मारा बाप मगनिया ना सेला सुवासा में प्रताप सिंह सेला शोक में सेला सुवासे हाजुर करना शोक में आप देवी जमती थी आवा टाणे मारा बाप नानी नी देवी ने भलामण करी बड़े मारा मगनिया ने तो जावानी वेला થઈ ગઈ मारा पुखुड़ा इन ओसी आला राखती ओसी आला कौन कैसे मगंडो हो भी आई ऐसे जी भाई अरविंदियो कनुरो નથી મગનીઓ કરીને બેહાડ્યો છે દીવીઓ ઢા મારા મગનીયાની મને ગાદી તને હોપી ઢા મારો મગનીઓ કરીને તને બેહાડ્યો છે અને કદાચ મારો મગનીયા જેવી ગરીબી રાય અને બેટા મારો મગીશો રીવી જો રેટો कोई नहीं तने खबर से मारा बाप नारायण कोईने वस्ती नो धारी से वो पर एक दिन आ समय मगन दाना तने भलामण करी गयो से ए कांडा होपी गयो से मारा बाप बाकुड़ी नी बीवी नी साक्षी है કેટલા સમય અજા જગ્યા માથે
એ મારા બાપ ખોવાય કરતી દીવી મળી મારા બાપ નાથાની થોડી મૂડી છે થોડી મૂડી છે મારી થોડી મૂડી જોતો ખરી થોડી મૂડી મારા બાપ આ માળો તે પૂછતો છે આજ કદાચ આ વાળાના વાસરું વાળાની માલિકા પૂરી પણ મારી વસ્તી જોઈજો આ જગ્યા માથે ગરીબી રાખજો ગરીબી બેટા મારી વસ્તી કદાચ મને ગરીબી બતાવે મને નાળીની દીવીને અને બેટા જો ગરીબીનો હિસાબ જવા દો અને મારી વસ્તી કદાચ અંતરથી હાથ કરે અને બેટા તો નબળું પાણી છોડી હારાનો આઘાત કરી જો પલવાર વેગરી જાવ ને તો મને નાળીયા ગરીબની દીવી મને ખોટ લાગી જાય હો સારબાઈના ખીચડે બેઠો બેઠો રોતો તો એલા ઓરતો તો તઈ મારા બાપ નાનીની દીવીનો હતો રેવા દે મારા બાપ નાનીની દીવી અરે તું કઈ લે પણ જગત ને કેવા દે રેવા દે મારી વસ્તીની કીધી મેં કરી દીધી છે હો એકની મોટામાંથી મેં પાછા લાવ્યા છે સુરેશિયા પણ મારી વસ્તીને કહીએ 5 ટકલા પાછી દઈએ અને મારી નાણીની દીવીની ઓળખાણ રાખે અને બેટા કદાચ સુખમાં જો સાયલા બાહુડા મેલું અને જો ક્ષેત્રમાંની બોલી માંડું આમળે ગમે એવા હોય પણ તારા છે હમણાં તારો સમય તારું સોગડિયું આવશે આ જગ્યા માથે કંકુ પાથરું મારા બાપ નાળીની દીવી મારા બાપ ખોળા કરસની મારા જેનજીના શું હોશિયારો આહોડા પાડે છે પણ જોઈજી મારી નાળીની દીવીની કીધી કરજી હો અને બેટા કદાચ આ તારો મુઠ્ઠી કણુકો છે ને આ તારું મુઠ્ઠી કણુકો ખાઈ અને કદાચ જો એક કણના જો સહસ્ત્ર કણુકોનો હિસાબ ન દઉં ને દિલ મને નાણીની દીવી મને ખોટ લાગી જાય હો અરે અમે તો ઈ કહી છે હજી આમ જો તારે કેવું હોય તો કહી દે તારો સમય છે તારો હક છે મને કાલ વાતું કરાવતી નહીં એ કાલ અમારે જગતમાં વાતું ન કરાવતી કારણ મને ખાલી વાતું થાય હાલે પણ આ પેઢીની કોણી થાય ને આ ભાઈ નો ભાવ થોડુંક નમતી દીધું હોય છે એમનો માળો ગુથાય નહીં પણ બેટા આજ કદાચ મારી વસ્તી હિરમાળાના મોતીડા થઈને બેઠા છો ને અને કદાચ આવો નવો ભાવ રાખો અને બેટા જો મારી વસ્તીનો ભાવ તૂટવા દઉં ને તો મને નાની જીવન મને ખોટ લાગી જાય હો
અરે ક્યારનો હું જોઉં છું બધા આનંદ કરતા હોય, કિલોલ કરતા હોય, પણ અમુક દુખિયા હોય ને એના હૈયા રોતા હોય ભાઈ. કહેવતમાં કીધું છે ને, પાણીમાં કદાચ લાકડી માંગે તો પાણી નોખું ન પડી જાય. નાગના માયરા નીર નોખા ન પડે. ઘડીક પેલા મેં વાત કરી, દુઃખ તો એ વાતનું છે. બાપ હોય ને બાપ, કદાચ 60 વર્ષનો હોય, 70 વર્ષનો, 80 વર્ષનો હોય, પણ બાપ જ્યાં લગી બેઠો હોય ત્યાં લગી એના પહોળાઓને દુઃખની ખબર ન પડવા. માથેથી બાપનો હાથ વિયો જાય ને, પહોળા છે ને ઉગાડા થઈ જાય, ઉગાડા. અરે તારું જાણવું યુગ યુગ આ તારો મુસવેલીનો આ જાણના રોમિયો અરે નનુ ડોહો તો એના માર્ગે વિયો ગયો. નજર માંડ્યા પહોળા માથે, નજર માંડ. બેટા બાપ મેલી ગયો છે. ખોળા કરસની દીદી ઉનાળની દીદી નથી ગઈ નથી. કદાચ મારી વસ્તીને જો નોંધારી થવા દઉં, મારા અમરશીરા તને ભાવ છે ને, પણ એક દી જો રામ લક્ષ્મણની જો જોડી ન કરી દઉં અને અમરેલીની જગ્યા માથે બેટા કદાચ મારા નલિયા અમરશીરાની જોડી હતી, એવી કદાચ જો રામ લક્ષ્મણની જોડી ન કરી દઉં ને, એટલે મને નાની દીવડ મને ખોટ લાગી જાય. હો આપણે તારી ગાદી ખાલી પડી છે. ઓ તારી ગાદી ખાલી પડી છે. આ વસ્તીને ભાવ ઈ છે. બરાબર છે. આ સમય તને ભાવ થયો ને બેટા, પણ એક દી આ જગ્યા માથે બેટા જો અમર ગાદી નો કરી દઉં, આ અડિયા નનીઓ છે, નનીઓ. મારી અમરશીલાની હવે બીજી કાંઈ તાલાવેલ નથી. મારી કાંઈ તાલાવેલું નથી. મળે બાપ તો વિયો ગયો છે. વો તો દુઃખની વાત છે. ઓલી દીકરીઓને શું ખબર પડે, ઈ રોવે છે. કારણ
અમુક હૈયામાં એવું દુઃખ હોય ને કે ના કા દીવી સિવાય આપણે કહીએ કે નહીં જયંતીલાને થોડું ગોરતું તો થતો કારણ કે ગમે એવા હોય પાછું વરીને જોવે તો એમ લાગે કોઈ નથી અને ઓમ બાપના દીકરા હતાય છે થોડુંક તો થોડોક હોશિયારો થઈ જાય થોડોક ઓર તો આવી જાય મળી 40 વર્ષે સબરીની ઝૂંપડી આજમાં નામ આવ્યું છે મોટમાં ગયો ને મને એક જ વાત કરી કે ભરતભાઈ મારી દીવીના હારા પ્રતાપ ને મારા ભાઈઓના હારા પ્રતાપ મારું ગજુ નથી હું મારી દીવીના દર્શન કરીએ પણ કોક નહીં અંતરથી આહુડું પડી ગયું હોય છે કોક દીક નાભીથી રોવાઈ ગયું હોય છે અને તને કોઈ દી તને દયા આવી નહીં તને કોઈ દી તને દયા આવી નહીં આવી નહીં તને કોઈ દી દુબરું પાણી તને નજરમાં આવ્યું લે બેટા આ તારા આહુડા જોઈને આવી શું મને દેતી ને અજા જઈતા માથે સરી ડાકડીનો એક સૂર એક હાથમાં સરી એક હાથમાં ડાકડી આજે નાની દીવી ખોળા કરશનની દીવી બેટા તારો મુઠ્ઠી કણું તો ખાવા આવી સૌ ને રામ તારો મુઠ્ઠી કણું તો મેં નાની દીવી ખાતો જગતને ખબર કેમ પડે પણ એક દી તારો કણુકો ખાઈ અને બેટા જો તને સાલો ન રાખી દઉં અને તારા મનના માપલા જો પૂરા ન કરું ને એટલે નાની દીવીના નામનો સાલો બાજી જા એકલ જાળવું છે એકલ જાળવું જોઈ ગયું હો રાવણ બેટા કદાચ જો જગત ને તારી નો કરી દઉં અને બેટા એક છો ને પણ કદાચ જો તારી એકલ ની માયા મેલી જો વેગરી જાવ ને બિલકુલ નાગરી ની જીવન મને ખોટ લાગી જાય હો આ ઓછી મૂડી કહેવાય આમ જો રાજુ કાકા આને થોડી મૂડી કહેવાય મળી આ પહુડા હામુ જોલે આ મસલા હામુ જોલે મારા બાપની અને સાના રાખે કોણ ભલા માણસો પાઈ વિના પહોળા છે ભાઈ એને ખાધું નથી પેટે પાટા બાંધી તારી જગ્યા માથે મારા બાપ નાની દીવી તને સંભાળવા આવી છે આ બસલાવ ને ટોડા જલ કરતી નહીં હોશિયારા રાખતી આજે ભાઈ પહોળા તારા નથી મારી નાની દીવી ના છે અને આજ કદાચ એની આંખમાં આહુડા પડે છે ને પણ કદાચ બેટા જો આહુડાનો હિસાબ ન કરી દઉં
અલે એટલી જો મોરબીની બજારની માલિકા બેટા જો રાજા કરીને નો ફેરવું ને દિલ મને નાની ની જીવન મને ખોટ લાગી જાય ये माला मोगा तो पैसा न હોય ભાગના પૈસા ન હોય તો અહીંથી વિયો જાય હાથા જોડી કરી પગે લાગી રોયું રેવા દો ભાઈ આજ કદાચ ક્ષત્રિય ગામડા રહેતા હોય તો આહુડાનો પ્રતાપ દીવી કાયમ નથી બોલતી દીવી એક ફેરે બોલી જાય પણ એ બોલીને જો ઓળખી જાવ ને કદાચ જોગ વ્યા જાય દેવીની બોલી ન જાય દેવી કદાચ મરેલા મળદા હોય તો ઈ બેઠા કરે એના હામો ભાવ જોઈ તાર અમારે મગન બાપા આમાં હવે લગભગ જોયેલા છે એના કાંડામાં એવડું બળ હતું શરીરમાં બળ કા હતા પણ એને કોઈ દી ભાઈઓમાં હગામાં મારી નાયતમાં એને કોઈ દી બળ દેખાયું નથી અજા પહોળા એનો આશીર્વાદ દુકાનોમાં લખે મગન દાદાની કૃપા વાહનમાં લખે મગન દાદાની કૃપા પણ ભાઈ એની બોલી રહી જાય માણાની બોલી બતાવશો નહીં મારા મગની એની એ મારી બોલી મારી બોલી ભાવ હોય દીવી હામો તાર હોય અસ્તો નો રે ભાઈ કે ભાઈ હયું તો દેવીને બતાવવાનું છે કાયમ દી આજ વેલે એકલો વિયો જાય નથી એકલો એની શું ઉંમર છે એનું શું ગજું છે પણ ભાવ એવડો છે મારા બાપ બગલીની દેવીમાંથી તાર એવડો છે યા એકલો બેઠો હોય હાથમાં અગરબત્તી લઈ મારા બાપ નાણીની દેવી મારા બાપ બગલીની દેવી હમ ઉતાર કે મળે અમારે બંગલા જોતા નથી મેળ્યું જોતી નથી મેળ્યું બંગલા અમે નથી માંગતા કરોડો રૂપિયા તારી પાસે નથી માંગતા એક મારા બાપ બગલીની બોલી એમને દીધી છે ને પણ એ બોલી એવું ભારી એકી ને એ તારા લગીને રાખજી જગત લગીને નો રાખતો કાઈ નહીં પણ તારા લગીને બેટા મારા મગની એને તો જુગો જુગ મેં અમર કર્યો છે એને જુગો જુગ અમર કર્યો છે મારા આનંદિયા એવું નથી કે ધુઆ હોય પટિયાર હોય એને દેવી હામો ભાવ હોય પણ બેટા તું એકલો આવી નહીં અગરબત્તી કરીને મારા હામું ધ્યાન ધરીને બેઠો હોસ ને એ જગત ને નથી ખબર જગત નથી જોતું મને નાણીની દેવી મગનીની દેવી જોઉં છું બેટા અને કદાચ તું હાથ કાઢ અને બેટા જો પાખડીના તાર નો માલી દઉં ને તો મને મગનીયા ગરીબની દેવી મને ખોટ લાગી જાય મને નાણીની
દિન સેવાયું મળ્યા નહીં એના વર્તા નો કરતી હો એના બોલ આપવું જોઈએ ઈ તને શું ભલામણ કરીને ડોહલી ગયો છે મારા બાપ બાપુજીની દેવીની સાક્ષી એ એકદી મારા બાપ મગનિયામાં એ બોલી હતી બેટા કદા હાદુર કલી જગ્યા માથે જો અમર નામ ન કરી દઉં અને બેટા તો તારા પहुડાવને જો ઓશિયાલા થાવા દઉં ને તેની મને નાની દીવી મને કોઈ નથી ભાઈ ઉઠી જાય હબુર ઉઠી જાય મારા બાપની સમય આવે છે ને ભાઈ હોય ને એ રૂઠી જાય છે જગત રૂઠી જાય છે પણ યા રાખનો માળો રેઢો મિલતી નહીં રાખનો માળો રેઢો મિલતી જગતના કામ કરું છું મારી વસ્તીના ન કરું મારી મગનિયાની દેવીનું નામ લઈ અને જગતના કામ કરું એવું મગનિયાની દેવી સમો પણ હવે 3:30 વાગ્યા ટાઈમ થવા જઈ રહ્યો છે